नमस्कार विद्यार्थी मित्रों, मेरी यूट्यूब चैनल संजय पटेल में आप सबनु हार्दिक स्वागत छे। मित्रों, आजना वीडियो नी अंदर अपने धोरण सात विषय छे सामाजिक विज्ञान, जेनो पाठ पांचमो, जेनु नाम छे आदिवासी अनुसूचित जनजातिओ। आ पाठना स्वाध्ययन पोथीना प्रश्नों अने तेना जवाबो विषे शीखवाना छीए। विद्यार्थी मित्रों, जो तमे मारी चैनल में नवा होय तो मारी चैनल ने जरूर थी सब्सक्राइब करो, वीडियो सारो लगे तो लाइक करो, शेर करो और बेल नोटिफिकेशन ऑन करो, जेथी मारा आगळना नवा वीडियो पण आपने मळता रहे। तेमज मित्रों, आ पाठनी पीडीएफ जोवा माटे प्ले स्टोर मांथी अमारी एप्लिकेशन विश्वगुरु एसटीडीएक थी बार गुजराती डाउनलॉड करी तमारा मोबाइल में इंस्टॉल करो। जे तमे शुरू करशो तो तमने आ प्रकारे जोवा मळशे, जेमां बधा धोरण स्वाध्ययन पोथीनी अंदर धोरण बतावशे, धोरण पसंद करशो एटले विषय बतावशे, विषय पसंद करशो एटले पाठ बतावशे, जेमां विडियो पर क्लिक करशो तो विडियो जोवा मळशे अने पीडीएफ पर क्लिक करशो तो तमने पीडीएफ जोवा मळशे। तो आशा राखुं छुं अमारी एप्लिकेशन आप सौने गमशे, जरूरथी डाउनलॉड करजो मित्रों। तो चलो मित्रों, हवे शुरू करिए पाठ पांचमो आदिवासी। प्रश्न एक, साचो विकल्प पसंद करो, जेमां पहेलू, तेरमी अने चौदमी सदी दरमियान पंजाब में कई जनजातिओ मुख्यत्वे हती? तो जवाब आवशे ए, खोखर अने गखर। बीजू, मुंडा अने संथाल जनजातिओ पैकी नीचे पैकी क्या राज्यों साथे संबंधित छे? तो जवाब आवशे बी, बिहार अने झारखंड। त्रीजु, सोलमी सदी ना अंत सुधी में कई जनजातिना लोको खेडूत ने जमीनदार तरीके स्थायी थया हता? तो जवाब आवशे डी, भील। त्यार पछी, दक्षिण भारत में वसवाट करती नीचेनी पैकी कई जनजातिनो समावेश थतो नथी? तो जवाब आवशे डी, अहोम। पांचमु, पश्चिम हिमालय में मुख्य कई जनजातिनी वस्ती जोवा मळे छे? तो जवाब आवशे सी, गदी गडरियो। त्यार पछीनो पांचमो छठो प्रश्न, ग्रकटंगाना गोंड जातिनी माहिती क्या पुस्तकमांथी प्राप्त थाय छे? तो जवाब आवशे सी, अकबरनामा। सातमो, नीचे पैकी कई जनजातिना लोको दारूगोळो अने तोपोनुं निर्माण पण करी शकता? तो जवाब आवशे ए, अहोम। आठमु, अहोम समाजना कुलने शुं कहेवामां आवतुं? तो जवाब आवशे डी, खेल। नवमु, भारतना बंधारणमां आदिवासी जातिओने अनुसूचिमां क्या नामथी सामेल करवामां आवेल? तो जवाब आवशे अनुसूचित जनजाति, एसटी। त्यार पछी दसमो प्रश्न, गोंड जातिना समूह माटे नीचे पैकी कई माहिती सुसंगत नथी? तो जवाब आवशे डी, तेओ दारूगोळો અને તોપોનું નિર્માણ કરી શકતા। ત્યાર પછી પ્રશ્ન બે એ, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? બીજું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી? ત્રીજું, બિહાર અને ઝારખંડના વિસ્તારોમાં બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું? ચોથું, ગઢકટંગા રાજ્યના લોકોએ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું? પાંચમું, અહોમ જનજાતિના લોકો દ્વારા રચિત ઐતિહાસિક કૃતિ બુરંજી હતી? ત્યાર પછી બી, મને ઓળખો, ખોખર જાતિના કમલખાને મેં મનસબદાર બનાવ્યા હતા? તો અકબર। બીજું, અહોમ રાજ્યમાં અમારા પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું હતું? તો પાઇક। ત્રીજું, હું સંગ્રામ શાહ પદવી ધારણ કરનાર ગોંડ રાજવી છું? તો જવાબ આવશે અમનદાસ। ત્યાર પછીનું ચોથું, અમે ચોખાની ખેતી નવીન પદ્ધતિથી શરૂ કરી હતી? તો જવાબ આવશે અહોમ। પાંચમું, અમારી જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા? તો જવાબ આવશે અહોમ। ત્યાર પછી સી, ખોટો શબ્દ ચેકી નાખો। તો પહેલું, અકબરના મનસબદાર કમલખાએ ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો। ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગઢ 84 ગામોમાં એક એકમમાં વહેંચાયેલો હતો। ત્રીજું, ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો। ચોથું, અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાનમાં આપવામાં આવતી। ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલું, ભારતના આદિવાસીઓની જીવનશૈલી કેવા પ્રકારની જોવા મળે છે? તો ભારતના આદિવાસીઓની જીવનશૈલી તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓમાં જોઈ શકાય છે। ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ભારતના પૂર્વીય ભાગમાં કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં નાગા, કુકી, મિજો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું। ત્યાર પછી ત્રીજું, ગુજરાતમાં આદિવાસી વસ્તી આદિવાસી પ્રજાના પોશાક વિશે જણાવો। તો ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને ફાળિયું પહેરતા,
પૂર્વપટ્ટીના પુરુષો કાળી બંડી અને પોતડી પહેરતા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં કેટલાક જાતિઓમાં પુરુષો ધોતિયું કે લેંગો અને પહેરણ પહેરતા, ઉત્તર ગુજરાતની સ્ત્રીઓ જુલડી પહેરતી હતી. ચોથું, ચેર જાતિ પર મુગલ વંશના ક્યાં શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? તો ચેર જાતિ પર મુગલ વંશના શાસક ઔરંગઝેબે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન પાંચમો, ભીલ જનજાતિઓની વિશેષતા જણાવો. તો ભીલ જનજાતિઓ પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલાઓ 16મી સદીના અંત સુધીમાં તેમાંના ઘણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જો કે કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ જેવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હતા. છઠ્ઠું, ગઢકટંગાના ગોંડ રાજ્યના કેટલા ગામડાઓનો સમાવેશ થતો? તો ભારતના ગોંડવાના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં 70,000 જેટલા ગામડાઓ હતા. ત્યાર પછી સાતમો પ્રશ્ન, અહોમ જનજાતિના લોકો ક્યાંથી સ્થળાંતરિત થઈ ભારતમાં આવીને વસ્યા હતા? તો અહોમ જનજાતિના લોકો 13મી સદીમાં હાલના મ્યાનમારથી ભારતમાં આવી અને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં આવીને વસ્યા. આઠમું, વર્તમાન સમયની યોજનાઓ અને શિક્ષણના કારણે આદિવાસી સમાજમાં કેવું પરિવર્તન આવ્યું છે? તો આજે ત્યાં પાકા મકાનો, શિક્ષણની સુવિધા અને આધુનિક પહેરવેશ જોવા મળે છે. સમાજમાં સામાજિક ચેતના પ્રવર્તે છે. નવમો પ્રશ્ન, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો એવું શાના આધારે કહી શકાય? તો અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો, આ પરથી કહી શકાય. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં ગોંડની સામે આવશે ઈ અત્યંત સુસંસ્કૃત સમાજ, અહોમની સામે આવશે ડી સ્થળાંતરિત ખેતી કરતા, ગદી ગડરિયાની સામે આવશે પશ્ચિમ હિમાલયમાં વસવાટ કરતી જનજાતિ, ચોથું નાગા કુકી અને મીજો, તેની સામે આવશે બી ઉત્તર પૂર્વ ભાગમાં વસવાટ કરતી જનજાતિ, અને બલોચની સામે આવશે સી ઉત્તર પશ્ચિમ ભાગમાં શક્તિશાળી જનજાતિ. ત્યાર પછી નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં પહેલું છે પાઇક. તો હમ રાજ્ય બળજબરી પૂર્વકના શ્રમ પર આધારિત હતું. જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવતું તે પાઇક કહેવાતા. દરેક ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલા પાઇક મોકલવાના રહેતા. વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તીવાળા વિસ્તારોમાં લોકોને ખસેડવાથી અહોમ કુલના વિભાજન થઈ ગયા. 17મી સદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેન્દ્રીયકૃત બની. ત્યાર પછી છે સ્થળાંતરીય ખેતી. તો ગીચ જંગલોના પ્રદેશમાં સ્થળાંતરિત ખેતી કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષો કાપીને કે બાળીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. 2-3 વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહે છે. અહીં મોટાભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે. આ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું થાય છે. ત્યાર પછી ટૂંક નોંધ લખો, જેમાં પહેલી ટૂંક નોંધ છે ભીલ જનજાતિ. તો ભીલ જનજાતિ જનજાતિઓમાં ગણનાપાત્ર હતી, જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલાઓ 16મી સદીના અંત સુધીમાં તેમાંના ઘણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જો કે કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે ગોંડ જનજાતિ. તો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે, જે ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા નાના નાના કુળોમાં વહેંચાયેલી વિશાળ ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં નોંધાયું છે કે ગઢકટંગાના ગોંડ રાજ્યમાં 70,000 જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો. હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં ગોંડ લોકોની વસ્તી વધુ છે. તેમની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢમાં વહેંચાયેલા હતા. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળનું આધિપત્ય હતું. દરેક ગઢ 84 ગામોમાં એક એકમમાં વહેંચાયેલો હતો, જેને 84 તરીકે ઓળખાતા. દરેક 84 12 ગામના એક પેટા એકમ 12 હોતામાં વહેંચવામાં આવતી. ત્યાર પછીની ટૂંક નોંધ છે અહોમ જનજાતિ. તો 13મી સદીમાં અહોમ લોકો હાલના મ્યાનમારથી ભારતમાં આવીને અસમના બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં વસ્યા હતા.
તેમણે ભૂઈયાની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી 16મી સદીમાં ચૂંટિયા અને કોચ હજ રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવીને તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ લોકોએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી। 17મી સદીમાં અહોમ લોકો દારૂગોળો અને તોપો બનાવી શકતા હતા। અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું। રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને પાઇક કહેવામાં આવતા। અહોમ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયમાં સૈનિકો તરીકે કામ કરતા હતા, જ્યારે શાંતિના સમયે તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા હતા। અહોમ લોકોએ ચોખાની ખેતીની નવી પદ્ધતિઓ શોધી હતી। અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો। તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતું। ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પાઠના આપેલ જનજાતિઓના સ્થાન દર્શાવો। તો વિદ્યાર્થીજી મિત્રો, અહીં આપણને જોવા મળે છે ગડરીઓ, જ્યારે અહીં ખોખર અને ગખર જનજાતિ હતી, અહીં મુંડા અને સંથાલ હતી, અહીં પણ મુંડા અને સંથાલ હતી, જ્યારે અહીં ચેર જનજાતિ જોવા મળે છે। ત્યાર પછી માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો, જેમાં પહેલું ગુજરાતમાં રહેતી પ્રજા આદિવાસી પ્રજાની ભૌગોલિક પરિસ્થિતિ, તેમના રહેઠાણ અને તેમના રીતરિવાજો વિશે તમારા શિક્ષકની મદદથી એક હસ્તલિખિત અંક તૈયાર કરજો। ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે તે શોધી અને લખો। તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં બોક્સ કરેલા છે તે તમે જોઈ શકો છો અને નીચે આપણે તેને નામ છે તે લખવાના છે। તો ચાલો લખીએ, જેમાં ખોખર, કુકી, મીજો, ગખર, અહોમ, ગોંડ, ચેર, અર્ધુન, ગડરીયો, ગદી, સંથાલ, ભીલ, મુંડા, બલોચ અને લંઘા, આટલી જાતિઓ છે તે જોવા મળતી હતી। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5 આદિવાસીના સ્વાધ્યન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે। આગળના પાઠના સ્વાધ્યન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STDF બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયની સ્વાધ્યન પોથીની PDF પણ જોવા મળશે। તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો। ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો।